નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે નિબંધ લેખન વિશે ચર્ચા કરવાના છીએ। આજના આપણા નિબંધનો ટોપિક છે ધરતીનો છેડો ઘર। ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવજો, વિડીયોને લાઈક કરજો તથા તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો। ચાલો ચાલુ કરીએ આપણે નિબંધ લેખન ધરતીનો છેડો ઘર। સૌપ્રથમ આપણે નિબંધના મુદ્દાઓ જોઈએ। પેલું છે પ્રાસ્તાવિક, ત્યારબાદ ઘર એક આશ્રય સ્થાન, એના પછી છે કોને ઘર ન કહી શકાય, એના પછી ધરતીનો છેડો ઘર, ઉક્તિનું રહસ્ય અને છેલ્લે ઉપસંહાર જોવાના છીએ અને પછી આપણે નિબંધ લેખન પૂર્ણ કરીશું। હવે જોઈએ આપણે નિબંધ લેખન। દેશમાં કે પરદેશમાં ફરવા નીકળ્યા હોઈએ ત્યારે અમુક સમયે આપણને ઘરની યાદ સતાવવા લાગે છે। આવું કેમ થતું હશે? આ પ્રશ્નનો એક જ ઉત્તર છે, સૌએ પોતાનું ઘર વહાલું લાગે છે, આથી જ ધરતીનો છેડો ઘર એવી કહેવત પડી છે। સવારે દાણા ચરવા બહાર ગયેલા પંખીઓ સાંજે પોતાના માળામાં પાછા ફરે છે। સવારે નોકરી ધંધે ગયેલા લોકો સાંજે પોતાની ઘરે પાછા આવે છે। સવારે ખેતરમાં કામ કરવા ગયેલા ખેડૂતો સાંજે ઘરે પાછા ફરે છે। સવારે ચારાની શોધમાં ગાય ભેંસના ધણ લઈ અને નીકળેલા ગોવાળિયા પણ સાંજે એમના ધણ સાથે ઘર ભણી પાછા વળે છે। આમ માનવી, પશુ અને પક્ષી એ ત્રણેયને સાંજ પડીએ પોતપોતાના ઘરે પાછા ફરવાથી જ ચેન મળે છે। ઘર એ માણસનું, માળો એ પક્ષીનું અને ગુફા કે બોર્ડ એ હિંસક પશુઓનું આશ્રય સ્થાન છે। સાંજે આ સૌ પોતપોતાના આશ્રય સ્થાનમાં આવીને વિશ્રામ કરે છે। જીવન માત્રને પોતાના ઘરમાં જ નિરાંત અને શાંતિનો અનુભવ થાય છે। સાંજે ઘરે આવેલો માણસ જમીન પર વાળીને નિરાંતે બેસે છે। તે પોતાના બાળકો અને પત્ની સાથે સુખ દુઃખની વાતો કરે છે। શાળાએથી છૂટી અને સાંજે ઘરે આવેલા બાળકો માતા, પિતા અને કુટુંબીજનોની સાથે મોકળા મનથી હળે મળે છે। ઘરના ઉષ્માભર્યા વાતાવરણમાં બાળકોને સારી તાલીમ મળે છે। તેમનામાં માતા પિતાના ઉત્તમ સંસ્કારો ઉતરે છે। આમ તો ઘર અને નિશાળ બંને બાળકોની તાલીમ શાળા ગણાય છે। પણ બાળકનો મોટા ભાગનો વિકાસ તો તેના ઘરમાં જ થતો હોય છે। જ્યારે ઘરની કોઈ વ્યક્તિ બીમાર પડે ત્યારે તમામ કુટુંબીજનો તેને પ્રેમપૂર્વક સેવા કરે છે। સંયુક્ત કુટુંબમાં વડીલોની હાજરીથી બધાને હૂંફ મળે છે। પરંતુ જે ઘરના સભ્યોમાં પરસ્પર માટે કોઈ લાગણીનો ભાવ કે માયા મમતા ન હોય તેને ઘર ન કહી શકાય। કુટુંબની દરેક વ્યક્તિમાં એકમેકને મદદરૂપ થવાના ભાવ હોય તે જ સાચું ઘર કહેવાય છે। ખીલવું એમાં જરૂરી છે, કમર ફક્ત જળથી કોઈ સવાર ના મળે। કવિ શ્રી ઋષભ મહેતાની આ ઉક્તિ ઘરને માટે પણ એટલી જ સાચી છે। ઘર નાનું હોય કે મોટું, કાચું હોય કે પાકું, પણ માનવીને એ પ્રિય હોય છે। કોઈનો મહેલ જોઈને પોતાની ઝૂંપડી તોડી ન પડાય, એ કહેવતમાં ઘરનો સાચો મહિમા સૂચવાયો છે। માનવીને પોતાના ઘરમાં જે સુખ અને શાંતિનો અનુભવ થાય છે તે અનુભવ તેને અન્યત્ર ક્યાંય થઈ શકતો નથી। વ્યક્તિ દુનિયાના ગમે તે ખૂણે જાય, ત્યાં ગમે તેટલી સારી સુખ સગવડો ભોગવે, પણ આખરે તો એને કંઈક ખૂટતું લાગે છે। આ કંઈક એ જ એનું ઘર છે। માણસ ગમે ત્યાં જાય પણ પરત આવીને પોતાના ઘરમાં પ્રવેશે ત્યારે જ તેને હાશનો અનુભવ થાય છે। ભાંગ્યું તૂટ્યું પોતાનું ખોરડું માણસને અતિ વહાલું લાગે છે। તેથી જ ધરતીનો છેડો ઘર એમ કહેવાય છે। વિશાળ અર્થમાં માણસનું વતન એ તેનું ઘર છે। વતનની માટીમાં આપણને જે આનંદ મળે તે વિદેશના મહેલોમાં પણ ન મળે। વતનના ખોરડામાં આપણને જે સુખ, શાંતિ અને હૂંફનો અનુભવ થાય એ જગતના કોઈ પણ સ્થાને ન થાય। ઘરના રોટલા જેવી મીઠાશ પંચતારક હોટલના વૈભવશાળી ભોજનમાં પણ ન મળી શકે। તેથી જ કવિ શ્રી આદિલ મંસૂરી લખ્યું છે કે વતનની ધૂળથી માથું ભરી લઉં આ દિલ, ફરી આ ધૂળ ઉમ્રભર મળે ન મળે। મિત્રો, અહીંયા આજનો આપણો નિબંધ લેખન ધરતીનો છેડો ઘર પૂર્ણ થાય છે। આશા રાખું છું કે આ વિડીયો આપ સૌને ખૂબ જ ગમ્યો હશે તથા ખૂબ જ હેલ્પફુલ થશે। મિત્રો, મજા આવી હોય તો તમે વિડીયોને જરૂરથી લાઈક કરી શકો છો।
વિડીયોને તમે તમારા મિત્રો સુધી શેર પણ કરી શકો છો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂરથી દબાવો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ.